સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું પાકા કેળાનું રાયતું। કેળાનું રાયતું ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતું હોય છે। બધા રાયતા કરતાં કેળાનું રાયતું એકદમ મસ્ત લાગશે। તમે ચોક્કસ ટ્રાય કરજો। ચાલો જોઈ લઈએ કેળાનું રાયતું કેવી રીતના બનાવવું। તેના માટે હવે આપણે દહીં લેશું। તેના માટે 3 ટેબલસ્પૂન જેટલું, અહીંયા મેં 1 ચમચા જેટલું ઘાટું દહીં લેવાનું છે, એકદમ જાડું દહીં, તો જ એકદમ સરસ ટેસ્ટી આપણું રાયતું બનશે। તેમાં આપણે 1 ટેબલસ્પૂન દળેલી ખાંડ લેશું। અહીંયા હું ખાંડનું પ્રમાણ થોડુંક વધારે રાખીશ, તો જ કેળાનું રાયતું ખૂબ જ સરસ લાગશે। તમે જો ખાંડવાળા રાયતા ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ એકદમ સરસ ટેસ્ટી એવું આપણું રાયતું બનશે। તેમાં આપણે લઈ લેશું થોડુંક જ મીઠું। મીઠું નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે મીઠું વધારે પડી જાય તો રાયતા ખારા બની જતા હોય છે। તેને આપણે વિસ્કરની મદદથી વિસ્ક કરી લેશું। આપણી ચેનલમાં એટલે કે ગામઠી કિચનમાં ફ્રેન્ડ્સ હમણાં રોજે રોજ અલગ અલગ રાયતા મૂકવામાં આવશે, તમે ખાસ જોજો। તેમાં આપણે લઈ લેશું શેકેલા જીરાનો પાવડર હાફ ટીસ્પૂન રાઈના કુરિયા લેશું। મરચાંની અડધા મરચાંની જ કટકી મેં લીધી છે, તે લઈ લેશું। લીલા ધાણા લેશું અને બધું મિક્સ કરી દેશું। ઉનાળાની સિઝન હોય, હમણાં એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોય તો રાયતા ભેગા હોય તો જમવાનો સ્વાદ જ કંઈક ઓર થઈ જતો હોય છે। કેળાના તમે આખા પીસ કરીને પણ લઈ શકો છો, પણ હું એક કેળાના આ રીતના 4 પીસ કરવાની છું, જેથી કરીને એકદમ સરસ લાગશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ મજા આવશે। રાયતા બનાવતા વારેય પણ નથી લાગતી અને ટેસ્ટી પણ ખૂબ જ હોય છે, એટલે તમે ચોક્કસ ટ્રાય કરજો। બધું મિક્સ કરી દેશું। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું આપણું કેળાનું રાયતું તૈયાર છે। સર્વ કરીશું। ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું કેળાનું રાયતું। ઉપરથી આપણે શેકેલા જીરાનો પાવડર લઈ અને ગાર્નિશ કરીશું। ઉપર આપણે લઈ લેશું લીલા ધાણા। તો ખૂબ જ ટેસ્ટી એવું કેરીની સિઝન ના આવે ત્યાં સુધી ખાવાની મજા પડી જાય તેવું કેળાનું રાયતું તૈયાર છે। તમે પણ બનાવજો અને તમારા રિવ્યૂ ચોક્કસ મારી સાથે શેર કરજો। આજની રેસીપી જો સારી લાગે ફ્રેન્ડ્સ તો વિડીયોને લાઈક કરજો। ચેનલમાં હજી સુધી નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં। આવજો ફ્રેન્ડ્સ।